નમસ્તે, હું છું દિલીપ પટેલ. સત્તાને સવાલમાં આજે જમીન માટેની લડાઈના શ્રેણીમાં આજે ચોથી શ્રેણી છે અને જે ગુજરાતમાં લગભગ 61 જેટલી એવી લડાઈઓ ચાલી રહી છે કે જે જમીન માટેનો જંગ બની ગઈ છે. અત્યારે ગુજરાત સરકાર સામેના જંગ છે મોટા ભાગના, અને એમાં લગભગ 11 લાખ લોકો સીધી રીતે સંડોવાયેલા છે, સીધી રીતે અસરગ્રસ્ત છે. આ 11 લાખમાંથી આજે લગભગ 70,000 જેટલા લોકો જેની સાથે સીધી રીતે અસરગ્રસ્ત બન્યા છે એવા 70,000 લોકોની આપણે વાત કરવી છે. જોકે આડકતરી રીતે તો 1.25 લાખ લોકો એમાં અફેક્ટેડ છે, અને એટલા માટે આ એક સૌથી ગંભીર મહત્વનો મુદ્દો ગુજરાત માટે બની ગયો છે. જમીનની લડાઈ માટેનો 13 લાખ હેક્ટર જમીન માટેની જે લડાઈ ચાલી રહી છે એમાંની આ લગભગ 1500 હેક્ટર જમીન ખેડૂતો પોતાની લડાઈ લડી રહ્યા છે. મહુવાના, ભાવનગર જિલ્લાના મહુવાના 13 જેટલા ગામો છે એ એની સામેની લડાઈ લડી રહ્યા છે. આખા ગુજરાતમાં લગભગ 2.68 લાખ કરોડ રૂપિયાના મૂડીરોકાણ સીધી રીતે સંડોવાયેલા છે. એ આ ભાવનગરમાં પણ એટલા જ મોટા પ્રમાણમાં એની અફેક્ટ થઈ રહ્યા છે. ભાવનગરના મહુવાની આ ખાણોની આખી વાત છે, જે ખાણો સરકારે લીઝ ઉપર આપી દીધી છે એની આખી વાત છે. અને જમીનો માટેનું જે છે એ સૌથી મોટું કૌભાંડ માનવામાં આવી રહ્યું છે. અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીને આ જે જમીનો આપી દીધી છે એ 1100 કરોડ રૂપિયાની ખાનગી જમીનો સરકારે સીધી વેચી મારી છે, લીઝના બહાને વેચી મારી છે. લગભગ 2000 કરોડ રૂપિયાની ખેડૂતોની આ જમીન થાય છે, અને ખેડૂતોની જાણ બહાર એ જમીન લીઝ ઉપર સરકારે અલ્ટ્રાટેક કંપનીને આપી દીધી છે. આટલું મોટું કૌભાંડ રૂપાણીની સરકારમાં થયું છે. અને 2014 પછી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા ત્યાર પછી આ ઝડપથી આકાર લીધો હતો, અને 15માં એ જમીનો આપી દેવાનો માટેનો નિર્ણય પણ લેવાયો હતો. ભાજપના પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના રાજમાં આ 2000 કરોડ રૂપિયાનું જમીનનું કૌભાંડ થયું છે કે જેમાં ખેડૂતોને પણ ખબર નથી, અને ખેડૂતોની જમીન બારોબાર સરકારે ખાનગી કંપનીને આપી દીધી લીઝ ઉપર. રૂપાણીની સરકારે 2017માં અલ્ટ્રાટેક કંપનીને ખાનગી લોકોની જમીન આપવા માટે 1100 કરોડ રૂપિયાનું સરકારમાં આ કૌભાંડ થયું હતું. આમ તો અહીં 1999થી સિમેન્ટ પ્લાન્ટ બનાવવાનો જે પ્રોજેક્ટની જે જમીનો આપવાની ચાલતી હતી, પરંતુ એમાં ખેડૂતોના આંદોલનના કારણે સફળતા નથી મળતી. પરંતુ નરેન્દ્ર મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી આ જમીનો આપી દેવામાં આવી છે, અને લગભગ 1.25 લાખ લોકોનું જીવન ફળદ્રુપ જમીન પર અહીંયા ખરાબ થઈ જતા બરબાદ થઈ જશે. ગુજરાત સરકાર ખેડૂતોને કહી દીધું કે ખાણ અને ખનિજ અધિનિયમ 1957 મુજબ સરકાર જમીનની નીચે રહેલા ખનિજની માલિક છે, અને એટલા માટે ખેડૂતોની એ જમીન નથી, સરકારની જમીન છે, અને એટલા માટે અમે સરકાર તરીકે એ જમીન આપી દઈએ છીએ ખાનગી કંપનીને 50 વર્ષ માટે આપી દઈએ છીએ. આ તો અત્યાચારની હદ વટાવી દીધી હતી રૂપાણી સરકારે. એની આ આખી કથાની વાત છે. આ અંગે ભૂતપૂર્વ ધારાસભ્ય અને ખેડૂતો માટે સતત લડતા કનુભાઈ કડસરિયાને પહેલા સાંભળીએ કે તેઓ શું કરી રહ્યા છે જમીન માટે. કનુ કડસરિયા. અલી ગામના લોકો ગામની અંદરથી ખનિજ ભરેલા વાહનોને ચાલવા દેતા નથી. હકીકતમાં જ્યારે 2017 જાન્યુઆરીની 5 તારીખે એમને પર્યાવરણની મંજૂરી આપવામાં આવી, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે શરત નંબર 6માં અને 14માં કે ગામની અંદરથી વાહનો પસાર થવા દેવાના નહીં, અને એ લોકોએ બાયપાસ રોડ ગામથી 200 મીટર દૂર બનાવવો પડે, અને ત્યાંથી જ આ વાહનો પસાર કરી શકાય. અને ગામની અંદર જે વચ્ચેથી રસ્તો પસાર થાય છે એને રસ્તાને અડીને 2 મંદિરો, 2 સ્કૂલો, આંગણવાડી, પંચાયત ઘર, 3 અવેડા, આવું બધું આવેલું છે. અને એમ છતાં પણ આ લોકો વાહનો પસાર કરતા હતા. ઘણા બધા જોખમો પણ આનાથી ઊભા થાય છે. ઝાડપાનને નુકસાન થાય છે, ઇલેક્ટ્રિકના પોલ પણ ઘણી વખત તૂટી ગયા છે, અને બાળકોની જિંદગી જોખમમાં મુકાય છે. એટલે નિયમ પ્રમાણે ચાલો, કાયદા પ્રમાણે ચાલો, એટલો જ આગ્રહ અમે કરતા રહ્યા છીએ. અને પોલીસ તંત્રની સાથે અમારે ઘણી વખત સામે આવવાનું બન્યું છે, પણ શાંતિથી અમે વિરોધ કર્યો છે, જેથી કરીને આ વાત અહીંયા સુધી પહોંચી છે. અને આજે પણ અમે કહીએ છીએ કે ગાંધી ચિંધ્યા માર્ગે
શાંતિથી ગામ લોકો ગામની વચ્ચેથી વાહનોને પસાર થવા દેશે નહીં. કનુભાઈ કડસરિયા ગાંધીવાદી ગુજરાતના અત્યારના નેતા છે અને હંમેશના માટે એ સત્યની લડાઈ લડતા આવ્યા છે. એમની વાતમાં જે વાત કરી રહ્યા છે એ ખરેખર કમાન્ડી ભરે એવી છે. સરકારે તેની જમીન 50 વર્ષ માટે લીઝ પર આપી દીધી. આ તો અત્યાચારની હદ કહી શકાય એ પ્રકારની આખી પરિસ્થિતિ ઊભી થઈ છે. જૂન 2019માં કંપનીએ જમીનનું પુરાણ કર્યું છે અને કોટરા લાઠીઓ સરકારે લગભગ 92 લોકોને જેલમાં આના માટે ધકેલી દીધા હતા લાઠીચાર્જ કરીને. કોર્ટ દ્વારા કંપનીએ કાયદેસર ખોદકામ કરતા સ્થળ પૂરી દેવા માટે કહેવામાં આવ્યું છે અત્યારે કંપનીને. અને કંપનીએ આ પહેલી વખત પીછેહટ કરી છે હમણાં જ થોડા સમય પહેલાં. અને જ્યાં ખોદકામ કર્યું હતું, ખાણ ખોદવાનું કામ ચાલુ કર્યું હતું, એ જગ્યા પૂરવાનું એને શરૂ કરી દીધું હતું. ભારતની જે ટોચની 10 સિમેન્ટ કંપનીઓ છે પૈકીની આ એક અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની છે. ભાવનગરના મહુવાના કેવા અત્યાચારો કર્યા છે, કેવા કૌભાંડો કર્યા છે, એ ચોંકાવી દેવી બાબતો સામે આવી રહી છે. 2018માં આદિત્ય બિરલા ગ્રુપની કંપની અલ્ટ્રાટેક સિમેન્ટે ભાવનગર જિલ્લાના મહુવા અને તળાજા તાલુકાના 13 ગામમાં ચૂનાના પથ્થરોની ખાણ ખોદવા માટેની પર્યાવરણીય મંજૂરી આપી દેવામાં આવી હતી. 1500 હેક્ટર ફળદ્રુપ જમીન ખેતીની જમીન ખાનગી જમીન હતી અને 200 હેક્ટર જમીન ગૌચરની જમીન અને સરકારી પડતરની જમીન પણ એટલા જ મોટા પ્રમાણમાં અહીં આપી દેવામાં આવી છે. આટલા વર્ષોથી આ સંપાદિત કરવામાં આવતી ન હતી, પરંતુ લગભગ 1250 હેક્ટર જમીનના ખેડૂતોના માલિક નરેન્દ્ર મોદી જે આવ્યા વડાપ્રધાન બન્યા પછી એકાએક એ આપી દેવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ઘણા ખેડૂતોને સરકાર દ્વારા સ્ટેમ્પ પેપર દસ્તાવેજ મળ્યો. તેમાં જણાવાયું હતું કે તેમની જમીન અલ્ટ્રાટેક કંપનીને લીઝ ઉપર આપી દેવામાં આવી છે. સરકારે દસ્તાવેજ દ્વારા પોસ્ટલ દ્વારા જાણ કરી કે તમારી જમીન ગઈ. 2015નો સુધારો 2016થી અમલમાં આવ્યો હતો અને તેના આધારે આ આખી કંપનીને જમીન આપી દેવામાં આવી હતી. 13 ગામની જમીન 50 વર્ષ માટે આપી દીધી અને ખેડૂતોને ખબર જ નથી. સંસદમાં આવા કાયદાઓ પસાર કરી દઈને સરકાર કેવા બેફામ અત્યાચારો કરી રહી છે ગુજરાતની પ્રજા ઉપર. લોકશાહીમાં આ જે અત્યાચાર કરી રહી છે એ ગુજરાતમાં કમકમાટી ઊભી કરે એવી બાબત છે. કારણ કે વિશ્વના 43 દેશોમાં બિરલા કામ કરી રહ્યું છે અત્યારે અને એની માર્કેટ કેપિટલ જે છે લગભગ 1 લાખ કરોડ રૂપિયા છે. અને આખા ગ્રુપના જે કર્મચારીઓ છે લગભગ 1.25 લાખ જેવા કર્મચારીઓ છે. અને સિમેન્ટનું અત્યારે ભારતનું જે બજાર છે એમાં 25% હિસ્સો ધરાવે છે આ કંપની આદિત્ય બિરલા ગ્રુપ. અને 164 વર્ષ જૂની કંપની આવા અત્યાચારો કરી રહી છે. આના માટે જવાબદાર કોણ છે? મનસુખ માંડવિયા સંસદ સભ્ય અને અત્યારના આરોગ્ય પ્રધાન નરેન્દ્ર મોદીની મિનિસ્ટ્રીના આરોગ્ય પ્રધાન વિભાવરી દવે, નારાયણ કાછડિયા, પરસોત્તમ સોલંકી અને અત્યારના ભૂપેન્દ્ર પટેલની સરકારના જીતુ વાઘાણી સૌથી વધારે જવાબદાર છે. વિજય રૂપાણી તો છે જ, નરેન્દ્ર મોદી તો છે જ, એ ઉપરાંત આ પણ એટલા જ જવાબદાર છે. હાઈકોર્ટે સમિતિ બનાવીને સમિતિમાં એવું બહાર આવ્યું કે જે ખેડૂતોની ખરેખર વાત સાચી છે અને એટલા માટે જે ખોદકામ ચાલતું હતું એ જમીન બંધ કરી દેવામાં આવી છે. અત્યારે પુરાણ કરી દેવામાં આવ્યું છે. આ 13 ગામો જે છે એમાં કોટડા, ઊંચા કોટડા, નીચા કોટડા, તલ્લી, દયાળ, મેથડા, બાંભોર, કડસાર, મધુવન, જાંજમેર, નવા રાજપરા, જૂના રાજપરા, ગઢુલા અને રેલિયાનો સમાવેશ થાય છે આ 13 ગામોમાં. અને બીજા કેટલાક લગભગ 7 ગામ એવા છે કે જેની સીધી અસર આ કંપનીની સીધી થશે. એની ચૂનાના પથ્થરની ખાણો સામે 70,000 લોકોની લડાઈ અત્યારે ચાલી રહી છે, સીધી લડાઈ. અને 20 ગામ સાથે જો જોડવામાં આવે તો લગભગ 1.25 લાખ લોકોને આની સીધી અસર થઈ રહી છે. આ અંગે જે ખેડૂત આગેવાન છે આસપાસના ગામડાઓને જે લડત લડ્યા છે કડસરિયા સાથે મળીને, એ ભરત ભીલ જે છે એ અહીંના લોકોને સાચું માર્ગદર્શન આપીને લડત ચલાવી રહ્યા છે ઘણા સમયથી. ભરત ભીલ શું કહી રહ્યા છે પહેલાં આપણે સાંભળીએ. મહુવા અને તળાજા તાલુકાના કાંઠા વિસ્તારના ખેડૂતો પર અમારી ઉપર જે અત્યાચાર અને દમન ગુજારવામાં આવ્યું હતું પોલીસ તંત્ર દ્વારા, એ માટે અમે જે હાઈકોર્ટમાં પિટિશન કરેલી અને આજે હાઈકોર્ટે એવો આદેશ આપ્યો છે કે તમામ ઉપર FIR કરવામાં આવે. તે બદલ અમે ગુજરાત હાઈકોર્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે જે હેતુ માટે અમે લડાઈ કરી રહ્યા છે કે જે અમારી જીવાદોરી સમાન જમીન બચાવવા માટે અને મેથળા બંધારા માટે, તો સરકારશ્રીને અમારી એ પણ સાથે સાથે વિનંતી છે કે હાલમાં પણ અલ્ટ્રાટેક કંપનીનું કામ ચાલુ છે, એ તાત્કાલિક ધોરણે એ કામ બંધ કરાવવામાં આવે.
ભરત ભીલ અહીંયા લડી રહ્યા છે એ એકદમ સ્પષ્ટપણે બોલી રહ્યા છે કે કંપની કેવો અત્યાચાર કરી રહી છે અને ખેડૂતોને માટે કઈ રીતે આ સરકાર અત્યાચાર કરી રહી છે. 2018થી ખાણ સામે લડી રહ્યા છે. 2 જાન્યુઆરી 2019ના રોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં 2000 લોકો દ્વારા ચૂનાના પથ્થર ખનન સામેનો વિરોધ કર્યો હતો અને હિંસક વિરોધ થયો હતો. પોલીસ સાથે સીધું સંઘર્ષ થયું હતું, પથ્થરમારો થયા હતા, ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. પોલીસે અહીંયાના લોકો ઉપર અત્યાચાર કર્યા હતા. દર મહિને એક વિરોધ સતત અત્યારે ચાલી રહ્યો છે. ગુજરાત સરકારની લોકો વિરોધી નીતિના કારણે અહીંના લોકો સુપ્રીમ કોર્ટ સુધી પણ લડત રહ્યા છે. એનજીટીમાં પણ ગયા હતા. લોકશાહીમાં લોકોની સરકાર હોવા છતાં એની વાત આ સાંભળતી નથી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર. 26 ડિસેમ્બર 2018ના રોજ તળાજા અને મહુવાના તાલુકાના 13 ગામના ખેડૂતોએ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના સામે ચૂનાની પથ્થરની ખાણો જે ખોદવાની કામગીરી શરૂ કરી હતી એની સામે વિરોધ કર્યો હતો. ભૂગર્ભ જળ ખારા થઈ જશે એવું ખેડૂતોની આરોપ છે. અહીંની ખેતી ખતમ થઈ જશે, બિન ફળદ્રુપ જમીન બની જશે. એટલા માટે આ 11 ગામના લગભગ 70,000 જેટલા લોકો સીધી અસર કરી રહી છે અને એની લડત ચલાવી રહ્યા છે. એટલા માટે પોલીસ કર્મચારીઓ સામે ફરિયાદ આપી હતી. અહીંના સ્થાનિક લોકોએ પણ ફરિયાદ ન લીધી. એટલા માટે વડી અદાલતે એ ફરિયાદ પોલીસ સામેની ફરિયાદ લેવા માટેનો આદેશ કર્યો. પરંતુ આજ સુધી શું થયું? સરકારને સૌથી મોટો સવાલ છે, સરકારે શું કર્યું? એના પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ કરી અને મોદી સરકાર આવ્યા પછી તો આ અહીંના સ્થાનિક લોકો ઉપર જુલમ વધી ગયો છે. કંપનીએ 1999માં અને 2001ની વચ્ચે જિલ્લામાં 1700 હેક્ટર જમીન ચૂનાના પથ્થરનું ખાણકામ કરવા માટે પડોશી જિલ્લા અમરેલીમાં રાજુલા તાલુકામાં તેના સિમેન્ટ પ્લાન્ટને સપ્લાય કરવા માટેની ખાણ આપી દીધી હતી. પહેલાં તો અહીં સિમેન્ટ કંપની બનાવવાની હતી, પરંતુ એમાં સફળતા ન મળતા છેલ્લે ખાણ ખોદકામને પરવાના આપી દેવામાં આવ્યા હતા અને 193 હેક્ટર લીઝની શરૂઆત કરી હતી ખાણ ખોદવાની સામે. અને ખેડૂતોએ એટલા માટેનો વિરોધ કર્યો હતો કારણ કે 147 પરિવારો, લગભગ 150 જેટલા પરિવારો અહીં સ્થળાંતરિત કરવાના હતા, પરંતુ ન કર્યા. એટલા માટે ખેડૂતોએ એની સામે વિરોધ કર્યો હતો. આ અંગે કેટલાક રાજકીય નેતાઓ કઈ રીતે કરપ્શન કરે છે એનો મુદ્દો પણ અલ્ટ્રાટેક સિમેન્ટ સાથે જોડાઈ ગયો હતો. ભારતીય જનતા પાર્ટીના નેતાજી ઉમેશ મકવાણા એણે ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યા હતા ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય સામે. એ ઉમેશ મકવાણાએ શું કહ્યું અને ત્યાર પછી કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે શું કહ્યું એ પેલા આપણે સાંભળીએ. મારું રાજીનામું આપવાના જે કારણો છે એમાં અલ્ટ્રાટેક, રેલવે, પછી ત્યાર પછી નેશનલ હાઈવે અને ગ્રાન્ટ, આમાં જે લાંચું લેવામાં આવી છે અને એ લાંચું લેવામાં જે સાંસદ દ્વારા જે લાંચું લેવામાં આવી છે એનું મારું મુખ્ય કારણ છે કે ભાઈ આમાંથી મને એવું નથી લાગી રહ્યું કે ભાઈ હવે હું સાંસદના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કે પછી રેલવેના ઝોનલ મેમ્બર તરીકે મને ચાલુ રહું એવું મને નથી લાગી રહ્યું કે ભાઈ હું જો ચાલુ રહીશ તો ભ્રષ્ટાચારને પ્રોત્સાહન મળશે. એની કરતાં બેટર એ છે કે હું આ હોદ્દા છોડીને એક ભાજપના કાર્યકર્તા તરીકે હું પાર્ટીની સેવા આપું. સરપંચ મહિલા હોય કે સાંસદ મહિલા હોય સ્પષ્ટપણે જોઈ શકે કે એનો જે વહીવટ છે એ એના પતિ દ્વારા જ થતો હોય છે. એ આપણા દેશ માટે ખૂબ દુઃખની વાત છે. આજે પણ ભાવનગરના સંસદ સભ્ય ડોક્ટર ભારતીબેન શિયાળ ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને એમના ખૂબ વિશ્વાસુ વ્યક્તિએ ભ્રષ્ટાચારને લઈને એમના ઉપર આક્ષેપો કર્યા. ભાવનગરની જનતા જવાબ માંગે છે કે આ આક્ષેપોમાં તથ્યો કેટલા અને આક્ષેપો શા માટે. પત્રકાર મિત્રોએ અમને પૂછ્યું કે આપની પ્રતિક્રિયા આપો. અમારો સ્પષ્ટ જવાબ છે કે જેમના ઉપર આક્ષેપ છે, જેમને ઉપર ગંભીર આક્ષેપો ઉપર કરી અને વિવરણવાળી વાત એના ભારતીય જનતા પાર્ટીના જે આગેવાને મૂકી છે એમના જવાબ ભાવનગરની જનતાને પહેલા સંસદ સભ્યશ્રી આપે. અલ્ટ્રાટેક કંપની સાથે એમનો શું સંબંધ છે? પોતાની ગ્રાન્ટમાંથી ટકાઓમાં લઈ અને ગ્રાન્ટ વેચે છે, એમાં તથ્ય કેટલા છે? રેલવેની અંદર કઈ ને કઈ ભ્રષ્ટાચારની બદબુ તમારા કાર્ય દરમિયાન દેખાય છે એવું તમારા નજીકના મિત્ર કહે છે. અને નેશનલ હાઈવે ની અંદર કોન્ટ્રાક્ટરો પાસેથી દબાવીને તમે ધમકાવીને તમે કઈ રીતે નાણાં પડાવો છો એની વિગતો તમે આપો.
આમ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય સામે ભ્રષ્ટાચારના આરોપો કર્યા હતા. એક બીજા કોઈ નહીં, ભારતીય જનતા પાર્ટીના બોટાદના નેતાએ કરેલા હતા કે જે સંસદ સભ્યના સાથે કામ કરતા જોડાયા હતા. એમની સાથે એમની વાત પણ આપણે સાંભળી. મનોહર પટેલની પણ વાત સાંભળી આપણે. અલ્ટ્રાટેક આ માટે પુનર્વસન અને વળતર જે આપવું જોઈએ એ આજ સુધી ખેડૂતોને આપ્યું નથી અને એટલા માટે વારંવાર ખેડૂતો સાથે અહીંયા સંઘર્ષ થતા આવ્યા છે. પર્યાવરણીય અધોગતિ અહીંયા શરૂ થઈ છે. વિવાદમાં કુલ રોકાણ લગભગ 60 કરોડ રૂપિયાનું અહીંયા રોકાણ થવાનું છે કંપની તરફથી. આખી ઘટના છે એના કારણે એક ચિંતાનું વાતાવરણ ઊભું થયું છે. ચિંતા એટલા માટે છે કે મહિલાઓને પણ એટલો જ પોલીસે અહીંયા પોલીસે જે ખેડૂતોને અટકાયત કરી હતી એમાં 50 જેટલા ખેડૂતો હતા ને મહિલાઓ પણ હતી. કુલ 91 લોકોની અટકાયત કરીને એની સામે પોલીસે અત્યાચાર કર્યા હતા. ટીયર ગેસ છોડ્યા હતા, 35 ટીયર ગેસ છોડ્યા હતા. લોકો જ્યારે આંદોલન કરતા હતા ત્યારે લાઠીચાર્જ કર્યો હતો એના ઉપર અને મહિલાઓ સહિત લગભગ 92 જેટલા લોકોની અટકાયત કરી હતી. મહિલા શું કહી રહ્યા છે એ પેલા આપણે સાંભળીએ. પોલીસ સ્ટેશન માંથી માર્યા નહીં, બહાર છે ને ત્યાંથી પગીચા સડાડીને મારવા માંડ્યા. પગીચાથી અમારે જમીન અમારે દેવાની જ નથી. આળો કરશે જો જમીન દઈએ તો પછી અમારી પડદાને કેવી રીતે બસ. હું એક વાત પૂછવા માંગુ છું કે જે લોકો માઇનિંગ પ્રોજેક્ટ નો અલ્ટ્રાટેક સિમેન્ટ માઇનિંગ પ્રોજેક્ટ નો ન ઈચ્છતા હોય અને એનો વિરોધ કરતા હોય તે માત્ર પોતાના હાથ ઊંચા કરે. આ પ્રોજેક્ટ આનું ખાસ રેકોર્ડિંગ કરવામાં. જે લોકો આ માઇનિંગ પ્રોજેક્ટ ન ઈચ્છતા હોય એ લોકો પોતાનો હાથ ઊંચો કરીને વિરોધ રજૂ કરે. થેન્ક યુ. આપણો પ્રશ્ન ચાલુ. ત્યાર પછી આજ વાતને હું એ રીતે કહીશ કે હવે જે લોકો આ વિસ્તારના લોકો અછતગ્રસ્ત ગામડાના લોકો તે જે એવું ઈચ્છતા હોય કે આ વિસ્તારમાં માઇનિંગ પ્રોજેક્ટ થાય એવા લોકો પોતાનો હાથ ઊંચો કરે. ન થાય એવા લોકો જે આનો ઈચ્છતા હોય કે આ સિમેન્ટ વાળા આવે એ ઊંચા કરે. ઝીરો વોટ ટુ બી નોટેડ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઝીરો. ત્રણેય લોક સુનાવણીમાં ઝીરો છે. ત્યાર પછી મારો બીજો પોઈન્ટ છે કે અલ્ટ્રાટેક માઇનિંગ પ્રોજેક્ટ અહીંના લાઇમસ્ટોન ને લઈ જઈને સિમેન્ટ બનાવવા માંગે છે પણ આ વિસ્તારની જે ફળદ્રુપ ખેતી છે, આ વિસ્તારનું જે પાણી હજી પણ થોડું ઘણું જ છે, ક્ષારનું પ્રમાણ આગળ વધતું જાય છે. ધ્યાન દેંગે જમીન હૈ, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ધરતી માતા કી જય, ધરતી માતા કી જય. જ્યાં સુધી આપણા વતનમાંથી એટલે કે આખા મહુવા અને તળાજા તાલુકાના કાંઠા વિસ્તારમાંથી અલ્ટ્રાટેક માઇનિંગ નામનો રાક્ષસ ન જાય ત્યાં સુધી તમે બધા લડવા માટે તૈયાર છો? કામ કરવા માટે તૈયાર છો? કાલે ફરી ઈ લોકો કામ ચાલુ કરે તો બંધ કરાવવા તૈયાર છો? આપણા માટે આપણું અસ્તિત્વ અને વતન બચાવવું ઈ સૌથી મોટો કાયદો, બરોબર, અને ઈ સુપ્રીમ કોર્ટ. આપણે આખું આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે આપણી એક પણ ભૂલ ન આવે એ રીતે કરશું. આપણે આપણા હક માટે લડીએ છીએ, જીવાદોરી માટે લડીએ છીએ, વતનને બચાવવા લડીએ છીએ. તો વડીલોને ખાસ વિનંતી અને બધા સરપંચોને, વડીલોને, આગેવાનોને વિનંતી કે 10 ગામ 13 ગામની એકતા કરો, અંદરો અંદરના દરેક મતભેદ ભૂલી જઈએ અને આપણી બધી તાકાત અલ્ટ્રાટેકને અહીંથી કાઢવા માટે લગાડીએ. યુવાનો વચ્ચે હું તમને વચન આપું છું કે જરૂર પડશે એ બધું કરવા યુવાનો તૈયાર રહેશે. તૈયાર છો ને? મૂડીપતિઓના ઇશારે અહીંના ખેડૂતો પર પોલીસે બેરહેમીથી અત્યાચારો કરેલા છે અત્યાર સુધીમાં અને એના વિરુદ્ધમાં એના આ જે 10 થી 13 ગામડાઓ છે એ એમણે બંધ પાડ્યું હતું. વારંવાર ગામડાઓ બંધનું એલાન આપે છે કારણ કે પોલીસનો અત્યાચાર જે થયો છે એમાં એક યુવતી પણ એની કરોડરજી રજૂને ખરાબ અસર થઈ હતી ત્યારે, અને એક યુવાનને માથામાં વાગ્યું હતું, ગંભીર રીતે વાગ્યું હતું, અને કેટલીક કલમો તો એવી લગાવી છે કે જેને આજીવન કેદની સજા પણ થઈ શકે છે એવી કલમો પણ લગાવી છે ખેડૂતો સામેની.
આખી ઘટનાઓ જે બની છે એ અત્યંત ચિંતાજનક છે. એ ઉપરાંત અહીંયા જે પર્યાવરણને અસર થવાની છે, ગંભીર રીતે પર્યાવરણને અસર થવાની છે, અને અલ્ટ્રાટેક કંપનીએ ક્યાં ક્યાં શું શું ખોટું કરેલું છે એ અંગેનો એક અહેવાલ આપણે સાંભળીએ. અલ્ટ્રાટેકના કારણે પર્યાવરણની પારાવાર ખુવારી થવાની છે. સી પર તો સીધી અસર દેખાવા લાગી છે. ત્યારબાદ 2019માં કોબાયા ગામ નજીક આવેલા અલ્ટ્રાટેક કંપનીના પટ્ટા પાસે સિંહણ નીકળી ગઈ હતી. રાજુલા નજીક આવેલા વાડ ગામ નજીક અલ્ટ્રાટેકની માઇનસમાં 27 એપ્રિલ 2018માં આગ લાગી હતી. જંગલ વિસ્તાર કે જ્યાં સિંહોનું રહેઠાણ પણ છે. આ વિસ્તારમાં સિંહોની ખૂબ જ અવરજવર છે. જે જગ્યા પર આગ લાગેલી છે તે જગ્યા પર એક્સપ્લોઝિવ બનાવવા માટેની માઇનિંગ વિસ્તાર પણ છે. ખેડૂતો પણ અહીં દોડી આવ્યા હતા અને ઔદ્યોગિક અધિકારીઓ તેની સામે કોઈ પગલાં લીધા પણ ન હતા. અબડાસામાં કાર્યરત મહાકાય સિમેન્ટ એકમ અલ્ટ્રાટેક કંપની દ્વારા સિમેન્ટ ઉત્પાદનમાં લાઇમસ્ટોનના બદલે ચાઇના કલેનું મિશ્રણ કરાતું હોવાનું સામે ખાણ ખનીજ ખાતાએ નોટિસ પણ ફટકારી હતી. જાફરાબાદ તાલુકાના વાડ ગામે આવેલા અલ્ટ્રાટેક કંપનીના વેબ્રિજના કોન્ટ્રાક્ટરમાં ઓછું વજન બતાવીને માઇનસ વિસ્તારમાંથી 30% પકડાઈ હતી. અલ્ટ્રાટેક કંપનીના કૌભાંડના કારણે 10 લાખનું નુકસાન થયું. ભાજપના સાંસદે લાંચ લીધી હોવાનો આરોપ પણ લાગ્યા હતા. ભાવનગરના સાંસદ ભારતી સિયાળ સામે તેના પર અંગત મદની સાથે ભાજપના બોટાદના નેતા ઉમેશ નારાયણ મકવાણાને ગંભીર આરોપો મૂક્યા છે. અલ્ટ્રાટેક રેલવે, નેશનલ હાઈવે અને સરકારી ગ્રાન્ટમાં ભાજપના સાંસદ ભારતી સિયાળ દ્વારા લાંચ લેવામાં આવી છે. તેમણે રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસના નેતા મનહર પટેલે જણાવ્યું છે કે અલ્ટ્રાટેક કંપની સામે તેમનું શું સંબંધ છે અને રાજીનામું આપી દેવું જોઈએ. એવું સંસદનું નામ ભ્રષ્ટાચારમાં ખદબદે છે. સાંસદ ભ્રષ્ટાચારમાં લપેટાયા છે અને 60 કિલોમીટર દૂર બીબી રાજુલામાં પ્રશ્ન પણ છે. તળાજાના તલ્લી અને બામફોર ગામની સરકારી પડતર 30 હેક્ટર અને અન્ય ખાનગી માલકીની મળી કુલ 193 હેક્ટર જમીનમાં ખનન કરવાની અલ્ટ્રાટેક કંપની સરકાર ખાણ અને ખનિજ વિભાગે મંજૂરી આપી છે. દરિયાની ખારાશ 30 વર્ષથી લોકો પરેશાન છે. તળાજા, મહુવા તાલુકાના 10થી વધુ ગામડાઓ જ દરિયાના ખારાશ ફરી વળતા પરેશાન છે. તેથી રોજગારી, આરોગ્ય પ્રશ્ન છેલ્લા 3 દાયકાઓથી સતાવી રહ્યા છે. બીજી કંપનીઓ રાજુલા, જાફરાબાદ વિસ્તારમાં ભૂકંપ ઝોનમાં છે. અહીં વારંવાર આંચકા આવે છે તેમજ કરોડો ટન ખનિજ ખણોમાંથી કાઢી લેવામાં આવ્યું છે. હજારો એકર આપેલી જમીનમાં શરતો કરતાં પણ ખૂબ ઊંડે સુધી ખાણ કરવામાં આવ્યું છે. કોસ્ટલ રેગ્યુલેટરી ઝોન કાયદાનો ભંગ પણ કર્યો છે. ત્યારબાદ ભૂખરો પથ્થર ગાડી લીધેલા છે અને છેક દરિયા સુધી આવો પથ્થર ગાડી લેવાથી દરિયાના પાણી જમીનમાં ઘૂસી જવાના તળ ખારા થઈ ગયેલા છે. જેના કારણે ખેતીને ખૂબ જ નુકસાન થયું છે. આ જે કંપનીને જમીન આપવામાં આવી છે એ અલગ અલગ અગાઉ 3 કંપનીઓને આપવામાં આવી હતી. ગ્રાસિમ કંપની પણ એક હતી, એને પણ આપવામાં આવી હતી અને એના કારણે સ્થાનિક લોકોએ એનો વિરોધ કર્યો હતો અને છેલ્લે અલ્ટ્રાટેક કંપની પણ થયું અને વારંવાર ત્યાં નામ પણ બદલવામાં આવે છે. નર્મદા પણ હવે નામ કરવામાં આવી રહ્યું છે. આમ 22 વર્ષથી અહીંયા એક મોટો વિવાદ ચાલી રહ્યો છે. કંપનીના 5 વખત આ રીતે નામ પણ અલગ અલગ રીતે બદલી નાખવામાં આવ્યા છે. બાંભોર ગામમાં જ ખાણકામ થઈ રહ્યું છે અને 25 ઘરનું એક ગામ છે. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે 5/7/2017ના દિવસે અમરેલી અધિક જિલ્લા કલેક્ટર ડી વ્યાસે લોકોને કોઈ વાંધા સાંભળ્યા વગર જ એને પર્યાવરણની મંજૂરી આપી દીધી હતી. કેમ? સરકારનું દબાણ હતું એમના ઉપર. 12 વર્ષ પહેલાં 1 વીઘા જમીનના અહીંયા 10 ખાંડી બાજરો પાકતો હતો આસપાસના વિસ્તારોમાં. એક તો ધોવાણ થઈ રહ્યું છે, ખારી જમીન બની રહી છે, ખરાબ જમીન બની રહી છે અને એનું ઉત્પાદન ઘટી રહ્યું છે. બીજી બાજુ આ રીતે પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો લાવવામાં આવી રહ્યા છે. સૌથી મોટો સવાલ આજે એની સામે આવીને ઊભો છે. કારણ કે જે અત્યારે કનુભાઈ ગલસરિયા એની સામે લડત ચલાવી રહ્યા છે અને એમની સાથે સાથે ભરત ભીલ પણ એટલા જ મોટા પ્રમાણમાં એનો સપોર્ટ આપી રહ્યા છે. હવે આ 1999થી આખો આ વિવાદ છે અને એમાં લગભગ 1.25 લાખ લોકો સીધી રીતે ઇન્વોલ્વ છે, અસરગ્રસ્ત બની રહ્યા છે. આ જે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના જે માલે તુજાર ઉદ્યોગપતિઓના ઈશારે નરેન્દ્ર મોદીની સરકાર, વિજય રૂપાણીની સરકાર કઈ રીતે નાચી રહી છે, આ એક એનું સૌથી મોટું ઉદાહરણ છે. હવે પછી આપણે આ અંગેના જે અહેવાલો છે, કઈ રીતે લોકો ગુજરાતમાં સંઘર્ષ કરી રહ્યા છે, આવા 61 અહેવાલો, એમાંનો આ ચોથો મણકો હતો. હવે પછી આ અંગેના બીજા લોકોની જે સંઘર્ષ ચાલી રહ્યા છે એ સંઘર્ષની પણ વાતો કરીશું. નમસ્તે.